નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું સેન્ડી નોલેજ યુટ્યુબ ચેનલની અંદર। વિદ્યાર્થી મિત્રો, ડેઈલી સાંજે વિદ્યાર્થી મિત્રો આપણે 9 વાગે મહત્વનો એક સામાન્ય જ્ઞાનનો લેક્ચર અપલોડ કરીએ છીએ અને આ જે સામાન્ય જ્ઞાન છે તે ગુજરાતનું સામાન્ય જ્ઞાન રહેશે। તેમાં અત્યાર સુધીમાં વિદ્યાર્થી મિત્રો લગભગ 13 જેટલા વિડીયો આ સિરીઝમાં આપણે બનાવી અને અપલોડ કરી દીધા છે। ખાસ તેમાં ઘણી બધી વસ્તુઓનો સમાવેશ કરી દીધો છે, ગ્રંથાલયોથી માંડી અને વિદ્યાર્થીઓ આપણે અલગ અલગ વાત કરીએ તો ગુજરાતમાં સૌપ્રથમ એક, ત્યારબાદ ગુજરાત એક નજરે, સરોવરો છે, વિદ્યાપીઠો છે, અલગ અલગ વિદ્યાર્થી મિત્રો યુનિવર્સિટીઓ છે, ત્યારબાદ વાત કરું તો નદી કિનારે વસેલા શહેરો છે, મહેલો છે, આ તમામ માહિતી છે તે અગાઉના વિડીયોમાં મેં અપલોડ કરી દીધી છે। પ્લેલિસ્ટમાં વિદ્યાર્થી મિત્રો તમને ગુજરાત સામાન્ય જ્ઞાન નામના પ્લેલિસ્ટમાં આ તમામ વિડીયો મળી જશે। વિડીયો હજી સુધી વિદ્યાર્થી મિત્રો ન જોયા હોય તો પ્લીઝ અવશ્ય જોઈ લેવા, કારણ કે આવનારી પરીક્ષામાં ગુજરાતનું જો જીકે પૂછાય છે તો આનાથી બહાર નહીં આવે, બરાબર। અને ખાસ આ જીકે વિદ્યાર્થી મિત્રો એ પ્રકારનું રહેશે કે જેમ તમે વધુ રિવિઝન કરશો તે પ્રમાણે તમને વધારે યાદ રહેશે। તો ખાસ દરેક વિદ્યાર્થી મિત્રોને જણાવવાનું કે ખાસ 2-3 વાર વિડીયો જોઈ લેવો, અથવા તો તમારી પાસે બુક હોય તો ખાસ તેમાંથી પણ તમે રિવિઝન કરી શકો। તો આજે વાત કરીશું આજના વિડીયોમાં ગુજરાતમાં આવેલ તળાવો વિશેની। તળાવમાં વિદ્યાર્થી મિત્રો આપણે જે સરોવરો હોય છે તે સરોવરોનો પણ સાથે સાથે સમાવેશ કરી લઈશું। તો ગુજરાતમાં આવેલ તળાવો અને સરોવરો બંનેની આ વિડીયોમાં આપણે વાત કરી લઈશું। તો ચલો ફટાફટ આ સિરીઝને આગળ વધાવીએ અને વિડીયોને પણ આગળ વધાવીએ। તે પહેલા વિદ્યાર્થી મિત્રો ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે આવનારી તમામ પરીક્ષાઓને વિદ્યાર્થી મિત્રો તમને જે જોઈતું હોય તે આ ચેનલમાં મળી રહેશે। બસ તમારે મને મેસેજ દ્વારા માહિતી પહોંચાડવાની છે અને અમારો વિદ્યાર્થી મિત્રો કોન્ટેક્ટ તમે ટેલિગ્રામ ગ્રુપમાંથી કરી શકો છો। ટેલિગ્રામ ગ્રુપની લિંક પણ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે। તમે વિદ્યાર્થી મિત્રો કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય તો તમારે કોન્સ્ટેબલના કયા સબ્જેક્ટમાં શું જોઈએ છે, અથવા તો તમે કોઈ બીજી એક્ઝામ્સની તૈયારી કરતા હોય, તલાટી, જુનિયર કાંઈક મોડલ પેપર જોઈતા હોય તો તે પણ અમે પહોંચાડી દઈશું। બસ અમને ટાઈમ મળશે ત્યારે રેગ્યુલર આ સિરીઝ ચાલુ કરીશું। હવે વિદ્યાર્થી મિત્રો ગુજરાતના સામાન્ય જ્ઞાનમાં 2-3 ટોપિક રહ્યા છે, જેમ કે વખણાતી વસ્તુઓ છે, ત્યારબાદ યુનિવર્સિટીઓ મહત્વની જે છે, પ્લસ બીજું વિદ્યાર્થી મિત્રો આપણે વાત કરીએ તો મહત્વના એટલે જે સ્થાપના અને સ્થાપત્યો છે, જેમ કે અમૂલ ડેરી છે તો અમૂલ ડેરીના સ્થાપક કોણ હતા, તો વર્ગીસ કુરિયર અથવા તો જ્યોતિર્ભુવન પટેલ, તેને બંનેને ગણવામાં આવે છે। તો આ રીતના 1-2 પોઈન્ટ બાકી છે ગુજરાતના સામાન્ય જ્ઞાનમાં। પછી આપણે વિદ્યાર્થી મિત્રો ડાયરેક્ટ આપણે સિદ્ધાંત તે વાત કરીશું જે ભૂગોળ છે તેના વિશેની, ગુજરાતની ભૂગોળ વિશેની આપણે વાત કરીશું। ચલો આજના મહત્વના વિડીયો શરૂ કરીએ। સૌથી પહેલા છે વિદ્યાર્થી મિત્રો અલ્પા સરોવર। અલ્પા સરોવર આવશે સિદ્ધપુર ખાતે। ત્યારબાદ છે બીજા નંબરે આજવા તળાવ। તો આજવા તળાવ આવશે વડોદરા ખાતે, એટલે કે વડોદરા જિલ્લાની અંદર। ત્યારબાદ આગળ ત્રીજા નંબરે છે કર્માબાઈનું તળાવ। કર્માબાઈનું તળાવ આવશે શામળાજી। ત્યારબાદ છે કાંકરિયા તળાવ। કાંકરિયા તળાવ તો વિદ્યાર્થી મિત્રો અમદાવાદમાં આવેલું છે, પણ કાંકરિયા તળાવ કોને બંધાવ્યું હતું, તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, કાંકરિયા તળાવ કુતબુદ્દીન અહમદ શાહે બંધાવ્યું હતું। તેમજ કાંકરિયા તળાવનું એક બીજું નામ છે અને કાંકરિયા તળાવને હોજે કુટુંબ તરીકે પણ ઓળખવામાં આવે છે। તો આ ખાસ બંને વસ્તુઓ યાદ રાખજો। પ્રથમ તો કાંકરિયા તળાવ અમદાવાદમાં આવેલું છે જે કુતબુદ્દીન અહમદ શાહે બંધાવેલું હતું। બીજા નંબરે કે કાંકરિયા તળાવને હોજે કુટુંબ તરીકે પણ ઓળખવામાં આવે છે। ચલો આગળ વધીએ। ગંગા સરોવર વિશેની વાત કરું તો ગંગા સરોવર બાલારામમાં આવેલું છે। ત્યારબાદ ગંગા જળિયા તળાવ। ગંગા જળિયા તળાવ જે આવશે ભાવનગર ખાતે। ત્યારબાદ ગંગાસર તળાવ, તો તે આવશે વિદ્યાર્થી મિત્રો વિરમગામ ખાતે। જે ગંગુ વનજારાઓ છે તેમને આ તળાવ છે તે બંધાવેલું હતું, એટલે આનું નામ ગંગાસર તળાવ રાખવામાં આવેલું છે, જે વિરમગામ ખાતે આવેલું છે। આગળ વધીએ ગોપી તળાવ। ગોપી તળાવ તો બેટ દ્વારકામાં આવેલ છે। તમને ખ્યાલ છે ગોપીચંદનની જે માટી હતી, ગોપીચંદનની માટી માટે આ જે ખાસ મંદિર છે, તળાવ છે તે જાણીતું છે। તો ગોપી તળાવ બેટ દ્વારકા ખાતે યાદ રાખજો। ત્યારબાદ ગોમતી તળાવ। ગોમતી તળાવ ડાકોર ખાતે આવેલું છે। ત્યારબાદ આગળ વાત કરું ચક્કાસર તળાવ વિશેની, તો ચક્કાસર તળાવ જે ભીમાસરમાં આવેલું છે, ભીમસર નહીં પરંતુ ભીમાસર આવશે, જે કચ્છમાં આવેલું છે। ત્યારબાદ આગળ વાત કરું કચ્છના જિલ્લામાં, મેં વિદ્યાર્થી મિત્રો આ તળાવ વિશેની વાત કરી લીધી છે। કચ્છનો જિલ્લાનો લેક્ચર છે તે કાલે જ અપલોડ કર્યો છે, તેના પ્લેલિસ્ટમાં જઈ અલગ અલગ અત્યાર સુધીમાં લગભગ 13 થી 14 જિલ્લાઓ ભણાવી દીધા છે, તે વિડીયો અવશ્ય જોઈ લેવા। ત્યારબાદ તુલસીશ્યામ, તો જે ગરમ પાણીના કુંડ છે તેનો પણ આપણે તળાવ અથવા તો સરોવરમાં સમાવેશ કરી શકાય, જોકે અલગથી કુંડ જ આવતા હોય, પણ જે અહીંયા આપણે સાથે સાથે જીકેમાં લઈ લઈએ કે તુલસીશ્યામ ગરમ પાણીના કુંડ છે તે ગીર સોમનાથ જિલ્લામાં આવેલા છે અને તેને તત્પોદક કુંડ તરીકે ઓળખવામાં આવે છે। ત્યારબાદ વાત કરીએ તેન તળાવ। તેન તળાવ ડભોઈ ખાતે। થોર તળાવ આવશે વિદ્યાર્થી મિત્રો ગાંધીનગર ખાતે। ત્યારબાદ દૂધિયું, સાસ્યું અને તેલિયું, આ ત્રણેય તળાવ વિદ્યાર્થી મિત્રો છે એક સાથે જ તમારે યાદ રાખવાના છે, એટલે ઝડપથી યાદ રહી જશે। દૂધિયું, સાસ્યું અને તેલિયું, આ ત્રણેય તળાવ છે તે પાવાગઢ ખાતે આવેલા છે।
વધી આગળ નળ સરોવર વિદ્યાર્થી મિત્રો સુરેન્દ્રનગર, અમદાવાદ અને સુરેન્દ્રનગર જે સૌથી મોટો ટાપુ છે પાનગઢ ત્યાં આવેલું છે. ત્યારબાદ બિંદુ સરોવર છે જે આવેલું છે સિદ્ધપુર ખાતે. બિંદુ સરોવર આવેલું છે સિદ્ધપુર ખાતે, જે આપણે વાત કરી હતી 2 દિવસ પહેલા જ લેક્ચરમાં, જે માતૃ શ્રાદ્ધ માટે આ તળાવ જાણીતું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આગળ વાત કરું મલાવ તળાવ વિશેની, તો મલાવ તળાવ ધોળકામાં આવેલું છે. મલાવ તળાવ ધોળકામાં આવેલું છે. તમને ખ્યાલ હોય તો જે મિનળ દેવી છે, રાજમાતા મિનળ દેવી, તેમને આ તળાવ બંધાવેલું છે. અને આ ન્યાય માટે ખાસ પ્રખ્યાત છે, કારણ કે તળાવનો આકાર છે તે રાઉન્ડમાં છે, પરંતુ કંઈકના એક માજીની ઝૂંપડી કે આ પ્રકારનું હતું, તેની જમીન હતી અને તેને ધ્યાનમાં લઈ અને આ તળાવનો આકાર બદલવામાં આવ્યો છે. તેથી જ કહેવાય છે કે ન્યાય જો હોય તો મલાવ તળાવ જુઓ, આવી કહેવત પણ ત્યાંથી ઓળખવામાં આવે છે. તેથી મલાવ તળાવ આવશે ધોળકા ખાતે. આગળ વધીએ મુનસર તળાવ આવશે વિરમગામ ખાતે, જે પણ વિદ્યાર્થી મિત્રો રાજમાતા મિનળ દેવી હતા તેમને જ બંધાવ્યું હતું, અને અર્ધ સહસ્ત્રલિંગ તળાવ તરીકે આ તળાવને ઓળખવામાં આવે છે. મુનસર તળાવ મીન્સ કે અર્ધ સહસ્ત્રલિંગ તળાવ, જે પણ વિદ્યાર્થી મિત્રો રાજમાતા મિનળ દેવીએ જ બંધાવેલું હતું. વધીએ આગળ મોહમ્મદ તળાવ આવશે વડોદરામાં. ત્યારબાદ રણમલ તળાવ જામનગર ખાતે. ત્યારબાદ રણમલેશ્વર તળાવ જે આવશે ઈડરમાં. ત્યારબાદ લાલપરી તળાવ, આ ઇમ્પોર્ટન્ટ છે વિદ્યાર્થી મિત્રો, લાલપરી તળાવ આવશે રાજકોટ ખાતે. ત્યારબાદ આગળ વડ તળાવ ભાભર ખાતે. ત્યારબાદ વસ્ત્રાપુર તળાવ છે વિદ્યાર્થી મિત્રો, તેને એક અન્ય નામ પણ આપવામાં આવેલું છે, જેને નરસિંહ મહેતા સરોવર તરીકે પણ ઓળખવામાં આવે છે. વસ્ત્રાપુર તળાવને નરસિંહ મહેતા સરોવર તરીકે પણ ઓળખવામાં આવે છે, જે અમદાવાદ ખાતે આવેલું છે. આગળ વધીએ સરદાર સરોવર તો નર્મદા છે વિદ્યાર્થી મિત્રો. ગુજરાતનું કોઈ સૌથી મોટો કૃત્રિમ સરોવર હોય, ગુજરાતનું સૌથી મોટું કૃત્રિમ સરોવર, તો તમારો જવાબ થઈ જશે સરદાર સરોવર, જે નર્મદા જિલ્લાની અંદર આવેલું છે. આગળ વાત કરીએ સહસ્ત્રલિંગ તળાવ જે પાટણ ખાતે આવેલું છે. સિદ્ધરાજ જયસિંહ તેને વિદ્યાર્થી મિત્રો આ તળાવનું બાંધકામ કરાવ્યું હતું, અને તળાવની ફરતે વિદ્યાર્થી મિત્રો જે પાળ હોય છે ત્યાં આજુબાજુમાં 1008 શિવલિંગની પ્રતિમાઓ મૂકી છે, અથવા તો મુકાવ્યા છે, અત્યારે પણ તે યાદ છે. ત્યારબાદ આગળ વધીએ સુદર્શન તળાવ આવેલું છે જુનાગઢ ખાતે. ચંદ્રગુપ્ત મૌર્યના સુબા હતા પુષ્પગુપ્ત, તો પુષ્યગુપ્તે આ તળાવ બંધાવેલું છે. આની સાથે પણ ઘણો બધો ઇતિહાસ સંકળાયેલો છે. વધી આગળ સુરસાગર તળાવ વડોદરામાં આવશે. ત્યારબાદ ગૌરીશંકર તળાવને વિદ્યાર્થી મિત્રો બોર તળાવ તરીકે પણ ઓળખવામાં આવશે, જે આવશે ભાવનગર ખાતે. ત્યારબાદ ચંડોળા તળાવ અમદાવાદમાં. ત્રિવેણી કુંડ તે ચાંપાનેરમાં. ત્યારબાદ દુધિયા તળાવ આગળ વિદ્યાર્થી મિત્રો આપણે વાત કરી હતી કે દૂધિયું, સાચિયું અને તેલિયું એ આવશે પાવાગઢમાં. દૂધિયું અહીંયા વાત કરી છે દુધિયા તળાવ વિશે, તે આવશે નવસારીમાં. ત્યારબાદ છે દેસલપર તળાવ જે કચ્છના ભુજમાં. ત્યારબાદ નારેશ્વર તળાવ જે આવશે વિદ્યાર્થી મિત્રો ખંભાતમાં. ત્યારબાદ રણજીત સાગર તળાવ છે જે જામનગર ખાતે આવશે. અને આગળ વાત કરીએ તો 2-3 તળાવો છે, જોઈ લઈએ લાસ્ટમાં. રત્નસાગર તળાવ આવશે જામનગર જિલ્લાની અંદર. રત્ન તળાવ અહીંયા વિદ્યાર્થી મિત્રો આવશે રણજીત સાગર આવશે જામનગરની અંદર. રત્ન તળાવ આવશે બેટ દ્વારકા. ત્યારબાદ વડા તળાવ આવશે ચાંપાનેર. શર્મિષ્ઠા તળાવ આવશે વડનગર. અને લાસ્ટમાં વિદ્યાર્થી મિત્રો લાખોટા તળાવ આવશે જામનગર. ત્યારબાદ હમીરસર તળાવ આવશે ભુજ. તો આટલા મહત્વના તળાવો છે તે આપણે વાત કરી. હવે વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ બોક્સમાં તમારે જણાવવાનું છે કે નારાયણ સરોવર છે તે કઈ જગ્યાએ અથવા તો કયા જિલ્લાની અંદર કઈ જગ્યાએ પ્રોપર આવેલું છે, આ તમારે કોમેન્ટ બોક્સમાં ખાસ જણાવવાનું છે. મળશું કાલે ફરીથી નવા એક વિડીયોની સાથે, નવી માહિતી સાથે, નવા એક ટોપિક સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક કેર, જય હિન્દ, ભારત માતા કી જય.